नमस्कार विद्यार्थी मित्रों, तपोवन ग्रुप ऑफ स्कूल संचालित अपनी वर्चुअल चैनल तपोवन साइंस एकेडमी में हूँ रसायण विज्ञान शिक्षक यश जरीवाला चैप्टर नंबर 2 ना छेल्ला लेक्चर 20 नी अंदर तमारू हार्दिक स्वागत करूँ छू। गई काले आपणे त्रण नियम विषे चर्चा करी हती अने ए नियम हता आउफ बाउनो नियम, पौलीनो नियम अने हुंडनो महत्तम भ्रमणनो नियम। ओके, चलो आजे आपणे स्टेप बाय स्टेप 1-30 तत्वोनी इलेक्ट्रॉनीय रचना विषयनी अभ्यास करीशुं। बराबर, जेमां पहेलुं छे परमाणवीय क्रमांक, बीजामां छे तत्वनी संज्ञा, त्रीजुं छे इलेक्ट्रॉनीय रचना अने चौथी माहिती छे निष्क्रिय वायु कोर साथे इलेक्ट्रॉनीय रचना। ओके, चलो आपणे परमाणवीय क्रमांक 1 नी वात करीए तो परमाणवीय क्रमांक 1 ए आपणे जाणीए छे के हाइड्रोजन माटे छे, तो तेनी इलेक्ट्रॉनीय रचना अहीं आवशे 1s1। निष्क्रिय वायु आमां बनतो नथी। निष्क्रिय वायुनी इलेक्ट्रॉनीय रचना एटले हीलियम, नियोन, आर्गोन, क्रिप्टोन, झेनोन, रेडोन आ तत्वोनी इलेक्ट्रॉनीय रचना बनवी जोईए। ओके, चलो त्यार पछी सेकंड नंबरनू तत्व जे छे हीलियम। हीलियम माटे संज्ञा बने छे कैपिटल एच स्मॉल ई। इलेक्ट्रॉनीय रचना बनशे 1s2 अने निष्क्रिय वायु कोर साथे, तो तमे अहीं आ रीते लखी शको छो संवृत अंतरालमां हीलियम। मतलब हीलियम संवृत अंतरालमां तमे मूकी दो એટલે તમારે એવું સાબિત થઈ જાય કે 1s2 ઇલેક્ટ્રોનીય રચના આવી ચૂકી છે। ઓકે, ચલો ત્રીજા નંબરનું તત્વ છે લિથિયમ, એની સંજ્ઞા છે કેપિટલ એલ સ્મોલ આઈ। ઓકે, હવે 1s ની અંદર વધારાનો ઇલેક્ટ્રોન ત્રીજો દાખલ થશે નહીં, બરાબર, એટલે 1s2 બે ઇલેક્ટ્રોન દાખલ થઈ ગયા। ત્યાર પછી આવશે 2s1, બરાબર। चलो आनी निष्क्रिय वायु कोर साथ इलेक्ट्रॉनीय रचना एटले हीलियम नो मतलब थाय 1s2 आवी गयो अने त्यार बाद इलेक्ट्रॉनीय रचना आवशे 2s1। ओके, तो आ रीते निष्क्रिय वायु कोर साथ हीलियम नी इलेक्ट्रॉनीय रचना लखी शकीए। चौथो परमाणवीय क्रमांक छे विद्यार्थी मित्रों बेरिलियम। तो बेरिलियम नी इलेक्ट्रॉनीय रचना छे 1s2 2s2। ओके, चलो अहीं 1s2 नी वात करिए तो आपणे हीलियम लखी शकीए संवृत अंतरालमां अने त्यार पछी आपणे अहीं लखी शकीए 2s2। तो हीलियम 2s2 एनी इलेक्ट्रॉनीय रचना बनशे। पॉइंट्स क्लियर थाय छे? चलो त्यारबाद पांचमा नंबरनुं तत्व जेने आपणे कहीए छे बोरोन, बराबर। तो बोरोन एटले 1s2 2s2, કારણ કે હવે પાંચમો ઇલેક્ટ્રોન આમાં દાખલ થશે નહીં, અને 2p1। હવે એકચ્યુઅલી આમાં 2p1 એટલે 2px1 થાય, 2py અને 2pz ખાલી રહેશે, પણ આપણે ઇલેક્ટ્રોનની રચના આ રીતે જ કમ્પ્લીટ કરવાની છે, બરાબર, એટલે 2p1, બરાબર। હવે નિષ્ક્રિય વાયુ કોરની વાત કરીએ તો નિષ્ક્રિય વાયુ કોરમાં તો હિલિયમને જ ધ્યાનમાં રાખવાનું છે, તો અહીંયા બોલો 1s2 કમ્પ્લીટ છે હિલિયમની ઇલેક્ટ્રોનની રચના, તો અહીં તમે લખો સંવૃત અંતરાલમાં હિલિયમ, પછી તમે લખી શકો 2s2 2p1। સમજાય છે વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે તમે ઇલેક્ટ્રોનીય રચના લખી શકો। ત્યારબાદ છઠ્ઠા નંબરનું તત્વ છે એ છે કાર્બન। ઓકે, ચલો કાર્બનની ઇલેક્ટ્રોનીય રચના 1s2 2s2, બોલો 4 ઇલેક્ટ્રોન થઈ ગયા એટલે અહીં આવશે 2p2। હવે 2p2 એટલે 2px1 ને 2py1, બરાબર, તમારે એને આ રીતે આઈડેન્ટિફાઈ કરવાનું છે 2px1 2py1 અને 2pz0। એટલે 2px1 એક ઇલેક્ટ્રોન છે, 2py1 એક ઇલેક્ટ્રોન છે, તો 1+1 એટલે ટોટલ કેટલા ઇલેક્ટ્રોન્સ છે? 2। સમજાય છે વિદ્યાર્થી મિત્રો? ચલો હજી પણ આમાં હિલિયમ તો કેવું છે સંવૃત ઇલેક્ટ્રોનીય રચના સાથે છે, તો અહીં આવશે હિલિયમ, પછી આવશે 2s2 2p2, બરાબર। આ રીતે તમે ઇલેક્ટ્રોનીય રચના લખી શકો।
चलो सातमा नंबरनू तत्व है नाइट्रोजन, तो नाइट्रोजन माटे छे 1s2 2s2 अने 2p3 बराबर। चलो 2p3 माटे लखी शकीए 2px1 2py1 2pz1 बराबर। आ रीते तमे 2p3 लखी शको। हवे अहीं जे आपणी पासे 1s2 छे तो 1s2 नी जग्याए तमारे अहीं शुं लखवानुं, हीलियम 2s2 2p3 आ प्रमाणे लखी शको, हीलियम 2s2 2p3। चलो त्यारबाद आठमा नंबरनुं तत्व छे ऑक्सिजन, तो 1s2 2s2 2p4। चलो 2p4 એટલે તમે શું લખી શકો, આ ત્રણ ઇલેક્ટ્રોન તો અહીંયા ભરાઈ જાય છે એટલે તમે અહીં લખી શકો 2px2 2py1 2pz1। તો પહેલા ત્રણ ઇલેક્ટ્રોન આ રીતે જ તમારે પૂરતી કરવાના, એક એક અયુગ્મિત ઇલેક્ટ્રોન તરીકે, અને ત્યાર પછી ચોથો ઇલેક્ટ્રોન વિરુદ્ધ સ્પિનથી ક્યાં ગોઠવાશે, 2px માં। તો લખાશે શું, 2px2 2py1 2pz1 ઓકે। ચલો ત્યારબાદ અહીંયા છે હિલિયમ 2s2 2p4 બરાબર। આ ઓક્સિજનની ઇલેક્ટ્રોનીય રચના છે। આ હિલિયમ તમે આટલું અહીંયા લખી દો ને વિદ્યાર્થી મિત્રો, એટલે અહીંયા 1s2 આવી જાય છે, ત્યારે 1s2 લખવાની તમારે જરૂરિયાત ઉત્પન્ન થતી નથી, કારણ કે તમારે આ ઇલેક્ટ્રોનીય જે રચના છે એની સાથે તમારે વધારે માહિતગાર થવું પડશે। ચલો નવમા નંબરનું તત્વ છે ફ્લોરિન ઓકે। ચલો ફ્લોરિનની વાત કરીએ તો 1s2 2s2 અને 2p5। હવે 2p5માં તમે આ પ્રમાણે લખી શકો 2px2 2py2 ને 2pz1। તો પહેલાં 2px 2py 2pz માં આ રીતે પહેલાં એક એક ઇલેક્ટ્રોન પૂરતી થશે, ત્યાર પછી ચોથો ઇલેક્ટ્રોન આમાં અને પાંચમો ઇલેક્ટ્રોન 2py માં બરાબર। ચલો તમારે લખવું હોય તો અહીંયા આવશે હિલિયમ, પછી આવશે 2s2 અને 2p5 આ રીતે લખી શકાય, હિલિયમ 2s2 2p5 ઓકે। એટલે અહીંયા 1s2 તો આવી જ જશે, 2s2 એટલે 4 ઇલેક્ટ્રોન, 2p5ના 5 એટલે ટોટલ 9 ઇલેક્ટ્રોન। ત્યાર પછી દસમા નંબરનું તત્વ છે આપણને ખબર જ છે, જેને આપણે શું કહીએ છીએ, નિયોન ઓકે। તો 1s2 2s2 2p6 બરાબર। ચલો 2p6 એટલે 2px2 2py2 અને 2pz2। તો પહેલાં 3 ઇલેક્ટ્રોન આ રીતે પૂરતી કરવાના એક એક, અને પછી ચોથો પાંચમો અને છઠ્ઠા ઇલેક્ટ્રોનની તમારે અહીંયા પૂરતી કરવાની હોય છે બરાબર। ચલો હિલિયમ એટલે આપણે લઈ લઈએ અહીંયા 1s2, ત્યારબાદ 2s2 2p6 ઓકે। તો હવે તમારી પાસે આ જે હિલિયમ 2s2 2p6 છે તો ટોટલ 10 ઇલેક્ટ્રોન તમારા પૂરતી થઈ ગયા, ઇન ધ સેન્સ કે હિલિયમ પછી જે ત્યારબાદનો નિષ્ક્રિય વાયુ તત્વ છે એ છે નિયોન કમ્પ્લીટ। તો હવે તમારે જ્યારે 11મો ઇલેક્ટ્રોન ગોઠવવાનો હોય તો તમે ઓલરેડી નિયોન લખીને ત્યારબાદ ઇલેક્ટ્રોનની રચના ગોઠવી શકો। તો હવે 11મો ઇલેક્ટ્રોન એ 2p કક્ષકની અંદર ન ગોઠવાય, હવે જે ઇલેક્ટ્રોન પૂરતી થશે, આ 10 ઇલેક્ટ્રોન તો ભરાઈ ગયા, તો હવે જે 11મા નંબરનો ઇલેક્ટ્રોન છે વિદ્યાર્થી મિત્રો એ તમારો હવે 3s કક્ષકની અંદર પૂરતી થશે। કઈ કક્ષકની અંદર? 3s કક્ષકની અંદર પૂરતી થશે ઓકે। તો ચલો હવે આપણે જઈએ 11 થી 20મા નંબરના તત્વની ઇલેક્ટ્રોનીય રચના ઉપર। વિદ્યાર્થી મિત્રો 11મા નંબરનો તત્વ છે જેને આપણે સોડિયમ કહીએ છીએ, અને સોડિયમની સંજ્ઞા છે કેપિટલ એન સ્મોલ એ। હવે તમારે 11 જે ઇલેક્ટ્રોન ગોઠવવાના એમાં તમારી પાસે નિયોન સુધીના 10 ઇલેક્ટ્રોન ગોઠવાઈ ગયા છે, એટલે કે 1s2 2s2 2p6 એ પ્રમાણે ઇલેક્ટ્રોનની રચના કમ્પ્લીટ છે
હવે જે 11મા નંબરનો ઇલેક્ટ્રોન છે એ 3s1ની અંદર ગોઠવાશે, એટલે આ 10 ને 1 11. ચલો ત્યાર પછી 12મા નંબરનું તત્વ છે જેને મેગ્નેશિયમ કહેવાય. તો મેગ્નેશિયમ એટલે નિયોન સુધીના 10 ઇલેક્ટ્રોન ભરાઈ ગયા, હજી 3s કમ્પ્લીટલી ભરાવવાની બાકી છે. તો એ આવશે નિયોન 3s2. શું આવશે વિદ્યાર્થી મિત્રો? નિયોન 3s2. ચલો ત્યાર પછી 13મા નંબરનું તત્વ છે એલ્યુમિનિયમ, જેની સંજ્ઞા છે કેપિટલ a small l. તો અહીં આપણી પાસે નિયોન સુધીના 10 તત્વો છે. હવે 3s ની અંદર ત્રીજો ઇલેક્ટ્રોન ન ગોઠવાય, એટલે 3s2 અને 3p1 આ રીતે ઇલેક્ટ્રોનીય રચના આવશે, નિયોન 3s2 3p1. હવે 3p1 એટલે હવે તમને આઈડિયા આવી જવો જોઈએ, 3px1 3py0 3pz0. ઓકે, તો 13મો ઇલેક્ટ્રોન 3ps કક્ષકમાં એટલે કે 3p1 થશે. ત્યાર પછી 14મા નંબરનું તત્વ જેને સિલિકોન કહેવાય, તો સિલિકોન એટલે નિયોન સુધીના 10 ઇલેક્ટ્રોન ભરાઈ ગયા, એટલે 3s2 3p2. 14મો ઇલેક્ટ્રોન તમારો 3py કક્ષકની અંદર દાખલ થશે, એટલે આ આવશે 3px1 3py1 અને 3pz0. ઓકે, 10 ને 2 12 ને 2 14. ત્યાર પછી 15મા નંબરનો તત્વ એ છે ફોસ્ફરસ, અને ફોસ્ફરસની સંજ્ઞા બનશે કેપિટલ P. તો આ આવશે નિયોન સુધીના 10 તત્વો. ત્યારબાદ આવશે 3s2 3p3. ઓકે, હવે 3p3 એટલે શું લખી શકાય? તો 3px1 3py1 અને 3pz1, એટલે લખાઈશું નિયોન 3s2 3p3. ઓકે, ચલો ત્યાર પછી 16મા નંબરનું તત્વ સલ્ફર, બરાબર. ચલો સલ્ફર એટલે આવશે ઇલેક્ટ્રોનીય રચના નિયોન 3s2 3p4. ચલો નિયોન 3s2 3p4 એટલે 3px2 3py1 3pz1. પણ આ જે 4માંથી પહેલા 3 ઇલેક્ટ્રોન છે તે આ રીતે સિંગલ સિંગલ રીતે ગોઠવાશે, 3px માં 1 ઇલેક્ટ્રોન, 3py માં 1 ઇલેક્ટ્રોન અને 3pz માં 1 ઇલેક્ટ્રોન. પણ જે 4થો ઇલેક્ટ્રોન છે એ 3px ની અંદર વિરુદ્ધ સ્પિનથી ગોઠવાશે, એટલે લખાય 3px2 3py1 અને 3pz1. ત્યારબાદ આવશે 17મા નંબરનું તત્વ જેને આપણે ક્લોરિન કહીએ છીએ. ક્લોરિન એટલે 10 ઇલેક્ટ્રોન આવી ગયા નિયોનના. ત્યારબાદ આવશે 3s2 3p5. ઓકે, આની ઇલેક્ટ્રોનીય રચના આવશે 3px2 3py2 3pz1. ઓકે, પણ પહેલાં 3 ઇલેક્ટ્રોન આ રીતે ગોઠવવાના, 3px 3py 3pz, અને પછી 4થો અને 5મો આ રીતે ઇલેક્ટ્રોન ગોઠવવાનો, એટલે 3px2 3py2 અને 3pz1. ત્યારબાદ આવશે 18મા નંબરનો તત્વ જેને આર્ગોન કહેવાય, આર્ગોન એટલે કેપિટલ A અને સ્મોલ R સંજ્ઞા સહિત આવશે, એટલે એ આવશે નિયોન 3s2 3p6. ઓકે, એટલે કૌંસમાં લખીએ 3px2 3py2 અને 3pz2. 3px2 3py2 અને 3pz2. તો આ રીતે 6 ઇલેક્ટ્રોન ભરાઈ જશે,
इलेक्ट्रॉन रचना में नियोन 3s2 3p6, तो आ रीते कम्प्लीटली आर्गोन पर निष्क्रिय वायुनी इलेक्ट्रॉनीय रचना भराई गई। हवे 19मा नंबरनू जे तत्व छे ए छे पोटेशियम, जेने कैपिटल के संज्ञा तरीके वर्गीकृत करवामां आवे। तो हवे अहीं आपणी पासे त्रीजो निष्क्रिय वायु पण भराई गयो छे अने ए छे आपणी पासे आर्गोन। तो हवे संवृत इलेक्ट्रॉनीय रचना जे चौरस कंसमां तमने जोवा मळशे ए आर्गोननी जोवा मळशे। तो 19मा नंबरना इलेक्ट्रॉन माटे 18 इलेक्ट्रॉन अहीं आर्गोनना भराई जाय छे। आनो मतलब एवो थयो कि 19मा नंबरनो इलेक्ट्रॉन हवे 3p अंदर दाखल थशे नहीं, हवे जे दाखल थशे ए 4s कक्षकनी अंदर दाखल थशे। 4s केम? कारण के जो तमे जुओ तो 3p पछी तो 3d आवे, तो अहींया चलो आपणे 3d लखी शकीए, पण 3d नी अंदर इलेक्ट्रॉन दाखल न थाय કારણ કે 3D કરતાં 4S શક્તિ ઓછી છે। તો 18 ઇલેક્ટ્રોન અહીં આર્ગોનના આવી ગયા, તો 18ને 1 અહીંયા શું લખી શકીએ? 19 બરાબર, પણ 3D એ કક્ષક કેવી રહેશે? ખાલી રહેશે। એટલે તમારે 3D લખવું હોય 19મા નંબરના તત્વો માટે તો 3D0 તરીકે તમે લખી શકો। સો ધેરફોર આર્ગોન 3D0 4S1 બરાબર। એટલે જો તમારે આની ઇલેક્ટ્રોનિક રચના બીજી રીતે લખવી હોય તો આ રીતે લખી શકાય, આર્ગોન 4S1 બરાબર, આ રીતે પણ તમે લખી શકો। ચલો એ જ પ્રમાણે 20મા નંબરનું તત્વ છે કેલ્શિયમ। કેલ્શિયમ એટલે કેપિટલ સી સ્મોલ એ, એ કેલ્શિયમ તત્વ થઈ ગયું। તો અહીં આપણી પાસે આર્ગોનના 18 ઇલેક્ટ્રોન બરાબર, 3D તો અહીં પણ ખાલી જ રહેશે, એટલે 3D0 કરી દો એટલે 18 અને 4S અંદર 2, તો આર્ગોન 4S2। તો આની બીજી ઇલેક્ટ્રોનીય રચના એ આર્ગોન 4S2 તરીકે લખી શકો, જેની અંદર 3D કક્ષક કેવી રહેશે? સંપૂર્ણ ખાલી રહેશે। પણ હવે તમારે જ્યારે 21મા નંબરનો ઇલેક્ટ્રોન પૂર્તિ કરવો હોય તો હવે એ 4S અંદર જઈ ન શકે, એટલે કે 4S કોઈ બીજી પેટા કક્ષક હોતી નથી, એટલે 21મા નંબરનો ઇલેક્ટ્રોન ક્યાં જશે? 3D અંદર જશે। ઓકે, તો હવે આપણે 21થી 30 નંબરના તત્વોની ઇલેક્ટ્રોનની રચના વિશેની ચર્ચા કરીશું। ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે 21મા નંબરના તત્વ ઉપર જઈએ જેનું નામ છે સ્કેન્ડિયમ અને સંજ્ઞા બને છે કેપિટલ એસ સ્મોલ સી। તો અહીં આપણી પાસે નિષ્ક્રિય વાયુ તરીકે રહેશે આર્ગોન બરાબર। ચલો આર્ગોન છે એટલે 18 ઇલેક્ટ્રોન તમારા કમ્પ્લીટ થઈ ગયા। ત્યાર પછી આપણી પાસે બે કક્ષકો આવશે, એક આવશે 3D અને બીજી આવશે 4S, પણ 3D કરતાં 4S શક્તિ ઓછી છે, એટલે આર્ગોનમાં 18 ઇલેક્ટ્રોન, 18 ને 2 20, બોલો સંપૂર્ણ ભરાઈ ગઈ, અને 21મો ઇલેક્ટ્રોન ભરાશે 3D કક્ષકમાં, એટલે આપણે એને 3D1 કહીએ છીએ। હવે આની હું પેટા કક્ષક લખતો નથી બરાબર, જ્યારે આપણે સંકરણ શીખીશું 12 સાયન્સમાં ત્યારે આપણે એની માહિતી મેળવી શકીએ, કારણ કે તમે D કક્ષક પહેલી ગમે તે લઈ શકો છો બરાબર, DAZ² લઈ શકો છો, DX² - Y² લઈ શકો છો, DXY લઈ શકો છો બરાબર, પણ આપણે આ રીતે જ માહિતગાર થઈશું આર્ગોન 4S2 3D1। પણ આ 3D પહેલાં એટલા માટે લખવાની કારણ કે સિરીઝ પ્રમાણે તમે ઓલરેડી ટેવાઈ જાઓ બરાબર, પણ ઇલેક્ટ્રોન સૌથી છેલ્લો દાખલ થશે 3Dમાં બરાબર ને, પ્રથમ દાખલ થશે 4S માં। હવે જ્યારે આ તત્વોમાંથી આયન બને ત્યારે પહેલો ઇલેક્ટ્રોન પણ દૂર થાય છે એમાંથી, 4S માંથી જ દૂર થશે। ઓકે ચલો, ત્યાર પછી છે પરમાણ્વીય ક્રમાંક 22, તો 22 માટે સંજ્ઞા બને છે ટિટેનિયમ માટે TI, કેપિટલ T સ્મોલ I, અને એ તત્વનું નામ છે ટિટાનિયમ। ઓકે ચલો, અહીં ઇલેક્ટ્રોનીય રચના આવશે આર્ગોન, આર્ગોન પછી અહીં 4S2 એટલે 20 ઇલેક્ટ્રોન થઈ ગયા, 18 ને 2 20, અને આ 3Dની અંદર બાકીના 2 ઇલેક્ટ્રોન એટલે આર્ગોન 4S2 3D2 બરાબર, આ રીતે તમારી ઇલેક્ટ્રોનીય રચના થશે।
त्यार पछी 23मा नंबरनो क्रमांक ए छे वेनेडियम, तो वेनेडियम माटे आवशे आर्गोन 4s2 3d3, बराबर शू लखाय 4s2 3d3, बराबर 18, 18 ने 2, 20, 20 ने 3, 23। त्यार पछी आवशे 24मा नंबरनो तत्व એ છે ક્રોમિયમ, તો ક્રોમિયમ માટે ઇલેક્ટ્રોનીય રચના થોડીક સ્ટાન્ડર્ડ છે। જો તમારે આમ સીધું સિક્વન્સમાં લખવું હોય તો આર્ગોન 4s2 3d4 લખી શકો, પણ ગઈકાલનો નિયમ કે 3d કક્ષક અર્ધપૂર્ણ થવાની તૈયારીમાં હોય તો 4s માંથી એક ઇલેક્ટ્રોન સંક્રમિત થઈને ક્યાં આવશે, 3d માં, એટલે આર્ગોન 4s1 એટલે 18 ને 1, 19, અને 19 ને 5 કેટલા થશે, 24। તો ઇલેક્ટ્રોનીય રચના આવશે આર્ગોન 4s1 3d5, બરાબર, પણ તમારે 3d પહેલાં લખવાની ક્રમ અનુસાર। એટલે આ ઇલેક્ટ્રોનીય રચના આદર્શ ઇલેક્ટ્રોનીય રચના છે, પણ એક અપવાદ છે એટલે આપણે એને સ્ટાર કરી દઈએ। ચલો ત્યાર પછી 25મા નંબરનું તત્વ, બરાબર, અને એ 25મા નંબરનું તત્વ છે મેંગેનીઝ, અને મેંગેનીઝ માટે સંજ્ઞા બને છે કેપિટલ એમ સ્મોલ એન। તો આર્ગોન એટલે 18 ઇલેક્ટ્રોન, હજી 4s કમ્પ્લીટ થવાની બાકી છે, એટલે 18, 18 ને 2, 20 ઇલેક્ટ્રોન, બોલો 4s કમ્પ્લીટ થઈ ગયા, અને ત્યારબાદ આવશે 3d5, એટલે આર્ગોન 4s2 3d5 એ મેંગેનીઝની ઇલેક્ટ્રોનીય રચના બનશે। ત્યારબાદ આવશે 26મા નંબરનું તત્વ, એને છે આયરન એટલે કે Fe, આપણે એને લોખંડ તરીકે ઓળખીએ છીએ, એટલે ઇલેક્ટ્રોનીય રચના આવશે આર્ગોન 4s2 3d6, આર્ગોન 4s2 3d6 એની ઇલેક્ટ્રોનીય રચના બનશે। ત્યારબાદ આવશે 27મા નંબરનો પરમાણ્વીય ક્રમાંક, એને કોબાલ્ટ તરીકે ઓળખવામાં આવે, કોબાલ્ટ એટલે કેપિટલ સી સ્મોલ ઓ સંજ્ઞા આવશે, ઓકે, એની ઇલેક્ટ્રોનીય રચના આર્ગોન 4s2 3d7, બરાબર, આર્ગોન 4s2 3d7। ત્યારબાદ 28મા નંબરનું તત્વ, એને કહેવામાં આવશે નિકલ, નિકલ માટે આર્ગોન 4s2 3d8, આર્ગોન 4s2 3d8 એ નિકલની ઇલેક્ટ્રોનીય રચના બનશે। ત્યારબાદ 29મા નંબરનું તત્વ, એ છે કોપર, કોપર એટલે કેપિટલ સી સ્મોલ યુ, ઇલેક્ટ્રોનીય રચના આવશે આર્ગોન। હવે જો સિક્વન્સ પ્રમાણે જોશો તો 4s2 3d9 થાય, પણ 3d એ પૂર્ણ થવાની તૈયારીમાં છે એટલે આની શક્તિ ઓલરેડી 4s કરતાં વધારે, એટલે સ્ક્રીનિંગ અસરને કારણે એક ઇલેક્ટ્રોન આની અંદર પ્લસ થઈ જશે, એટલે આર્ગોન 4s1 3d10, એટલે આ ઇલેક્ટ્રોનીય રચના પણ કેવી છે, અપવાદ સ્વરૂપની છે, એટલે આપણે એને સ્ટાર લખી દઈએ। અને 30મા નંબરનું તત્વ છે એને ઝિંક કહેવાય, ZN, તો આની ઇલેક્ટ્રોનીય રચના બનશે આર્ગોન, હજી 4s અધૂરી છે, એટલે આર્ગોન 4s2 3d10, આ બનશે ઝિંકની ઇલેક્ટ્રોનીય રચના। ઓકે, ફરીથી હું નામ બોલી જાઉં છું તત્વોના, SC એટલે સ્કેન્ડિયમ, TI એટલે ટિટાનિયમ અથવા ટિટેનિયમ, V એટલે વેનેડિયમ, CR એટલે ક્રોમિયમ, MN એટલે મેંગેનીઝ, FE એટલે આયરન, CO એટલે કોબાલ્ટ, NI એટલે નિકલ, CU એટલે કોપર, અને ZN એટલે ઝિંક અથવા તો જસત તરીકે પણ આપણે ઓળખીએ છીએ। જો તમારે આની ચાવી યાદ રાખવી હોય તો મેં ઓલરેડી બેઝિક લેક્ચરમાં તમને સમજાવ્યું જ છે, સ્કેટી વે ક્રો
में आ को नी को जी स्केटिवे क्रोमेया कोनी कोजी जे आनी शॉर्टकट चावी छे एना उपरथी तमे नाम लखी शको। आजे 1-30 नंबरना तत्वोनी तमने इलेक्ट्रॉनीय रचना आजे जे भणावी ए तमारे नोटबुकनी अंदर लखवानी छे अने होमवर्क तरीके 3-4 वखत तमे एक तत्वोनी इलेक्ट्रॉनीय रचना लखशो एटले तमने याद रही जशे। विद्यार्थी मित्रों आ तत्वोनी इलेक्ट्रॉनीय रचना मेन जरूरी आपणने पड़शे 1-30 नंबरना तत्वोनी इलेक्ट्रॉनीय रचनानी। नहीं आवड़े तो आना पछीना जेटला पण चेप्टर्स छे ए दरेकनी अंदर तमने तकलीफ पड़वाना चांसीस छे एटले आ इलेक्ट्रॉनीय रचना नोटबुकनी अंदर लखीने मोढ़े करी नाखजो कारण के आना वगर हवे तमारा जेटला पण चेप्टरो छे ए तमने भणवामां तकलीफ थशे एटले इलेक्ट्रॉनीय रचना आवड़वी खूब जरूरी छे। काले संडे छे अने आखा दिवस दरमियान तमने घणो बधो समय मळशे आ इलेक्ट्रॉनीय रचना याद राखवा माटे बिकॉज़ आना पछीनुं जे त्रीजुं चेप्टर छे એ સંપૂર્ણપણે ઇલેક્ટ્રોનીય રચના પર ડિપેન્ડન્ટ રહેશે બરાબર। એટલે આ ઇલેક્ટ્રોનીય રચના ખાસ તમારે યાદ રાખવાની છે 1-30 તત્વોની। બાકીના તત્વોની તો જેમ જેમ આગળ ચેપ્ટર્સ આવતા જશે તેમ તેમ તમને માહિતી મળતી જશે। ઓકે તો આ ચેપ્ટર નંબર 2 આપનો પૂર્ણ થાય છે। ઓકે જય હિન્દ જય ભારત।